તમે જે થ્રેશર જોઈ રહ્યા છો આ થ્રેશર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે। વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો। સારું થ્રેશર સાચવેલું અને બજાજ કંપનીનું છે, વ્યાજબી ભાવે વેચવાનું છે। વિડીયોની અંદર નિલેશભાઈના થ્રેશરની ટોટલ માહિતી આપી દઈશ। વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો। બજાજ કંપનીનું આ થ્રેશર છે જે વેચવાનું છે નિલેશભાઈને। 2013ના મોડલનું થ્રેશર કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં આખું ઓરિજિનલ થ્રેશર છે। ફૂલ સાચવેલું અને ઓછું વાપરેલું કમ્પ્લેટ જવાબદારીવાળું થ્રેશર। રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પર લઈ શકો છો। પહેલાં નિલેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। થ્રેશર લેવા કે જોવા જાવ તો નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, થ્રેશર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે। થ્રેશરની અંદર સડો જોવા નહીં મળે, ટાયર સારા ક્લીન, આખું થ્રેશર, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે ચોખ્ખી, તેની જવાબદારી। અને કિંમત 1,60,000 અંદાજિત રાખવામાં આવી છે। રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી। થ્રેશર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો અને ગામ પ્રોપર તમને રાણાવાવ ગામે જોવા મળશે। થ્રેશર લેવું હોય નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે। નિલેશભાઈ નામ 97 વાળા નંબર પર ફોન કરી થ્રેશર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।